નમસ્કાર। આજના વિડીયોમાં આજે આપણે સ્વમૂલ્યાંકન વિશેની થોડીક માહિતી મેળવીશું। દર શનિવારે સરકાર તરફથી જે બાળકોને ધોરણ 3 થી 10ના બાળકો જે સ્વમૂલ્યાંકન જાતે પરીક્ષા આપતા હોય છે તે પહેલાં વોટ્સઅપ દ્વારા આપવામાં આવતી, પરંતુ હવે તેની સાથે સાથે ConveGenius નામની એપ્લિકેશનથી પણ તેની શરૂઆત થઈ છે, જેના મદદથી વિદ્યાર્થીઓ સરળતાથી પોતાની સ્વમૂલ્યાંકનની ટેસ્ટ આપી શકે છે। તો ચાલો આજે આપણે આ વિડીયોમાં ConveGeniusની એપ વિશેની માહિતી મેળવીશું, જેના દ્વારા વિદ્યાર્થીઓ સ્વમૂલ્યાંકનની ટેસ્ટ આપી શકે। તો સૌપ્રથમ આપણે આપણા મોબાઈલની અંદર ગૂગલમાં વેબ ConveGenius ઉપર લખ્યું છે કે વેબ ConveGenius, એના ઉપર સર્ચ મારવાનું છે। વેબ ConveGeniusમાં સર્ચ મારશું તો વેબ ConveGenius સ્ક્રોલ કરતાં આપણે નીચે લખેલું છે કે વેબ કોન્વે AI। તો વેબ ConveGenius પર ટચ કરતાં આપણી સ્ક્રીન પર અહીંયા મોબાઈલ નંબર નાખવા માટેનું એક સ્ક્રીન આવશે। તો આપણે દરેક વિદ્યાર્થીએ તમારા ઘરે જે મોબાઈલ નંબર તમે વાપરો છો તેનો જ મોબાઈલ નંબર તમારે અહીંયા નાખવાનો છે। એક્ઝામ્પલ તરીકે મેં અહીંયા મોબાઈલ નંબર નાખ્યો છે એન્ડ સેન્ડ OTP કરવાનું છે। સેન્ડ OTP કરશો એટલે તમારા મોબાઈલ પર નીચે એલાવ લખેલું આવશે, એટલે કે તમારો OTP ડાયરેક્ટ તેમાં સબમિટ થઈ જઈ શકે છે। તમે એલાવ બટન આપશો એટલે OTP સબમિટ થઈ જતાં આપણું રજિસ્ટ્રેશન અહીંયા કમ્પ્લીટ થઈ જશે। હવે આપણે જે સ્ક્રીન દેખાય છે તેમાં આપણે ઉપર એક ઇન્સ્ટોલ લખેલું સિમ્બોલ આપેલું છે બ્લુ કલરમાં। જો તમે તેને ઇન્સ્ટોલ લખેલું છે તેને ટચ કરશો અને ઇન્સ્ટોલ આપશો તો તેના માટેની જે આપણી ConveGenius એપ્લિકેશન છે એ ડાઉનલોડ થઈ જશે અને જેની મદદથી આપણે ડાયરેક્ટ બહાર ConveGenius એપ્લિકેશનનો ઉપયોગ કરી શકીશું। જુઓ, આપણી એપ્લિકેશન અહીંયા ડાઉનલોડ થઈને આવી ગઈ છે। હવે આપણે જે કામગીરી કરી છે એ ડાયરેક્ટ એપ્લિકેશનમાં કરી શકીએ છીએ। સૌપ્રથમ આપણે પહેલાંની જેમ વોટ્સઅપમાં આપતા હતા તેવી જ રીતના નમસ્તે લખીશું। આપણે હવે લખવું પડશે નહીં, ડાયરેક્ટ નમસ્તે કરશો એટલે ડાયરેક્ટ ઉપર આવી જશે। અહીંયા મારી સ્કૂલના દરેક વિદ્યાર્થીના નામ આવેલા છે। આપણે કોઈ વિદ્યાર્થીનું નામ ઉમેરવું છે તો સૌપ્રથમ આપણે અન્ય વિદ્યાર્થી લખેલું છે ત્યાં આપણે ક્લિક કરતાં નીચે આપણે સૌપ્રથમ વિદ્યાર્થીની શાળાનો ડાયસ કોડ, એટલે કે દરેક વિદ્યાર્થીએ પોતાની શાળામાં જે ડાયસ કોડ છે એને નાખવાનો રહેશે। એક્ઝામ્પલ તરીકે હું શાળાનો ડાયસ કોડ નાખું છું, મારી શાળાનો। અહીંયા આપણને દેખાડે છે કે ભાઈ આપણો કોડ નાખતા જે શાળા દેખાડે છે તે આપણી છે કે નહીં। જો આપણી શાળા જ હોય તો આપણે જસ્ટ ક્લિક જ કરવાનું છે કે હા, આ મારી શાળા છે। નેક્સ્ટ આપશું આપણે તો અહીંયા ધોરણ આપણે 1 થી 10 સુધી, ધોરણ 1 થી 10 સુધીની સ્વમૂલ્યાંકન માટેની અહીંયા આપેલી છે લિંક। બસ આપણે ખાલી આપણું ધોરણ સિલેક્ટ કરવાનું છે કે ધારો કે ધોરણ 7 આપણે સિલેક્ટ કર્યું એટલે આપણે પછી નેક્સ્ટ આપવાનું છે। હવે ખાસ અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે ધોરણ 7 આપ્યા પછી આપણે આપણા વિદ્યાર્થીનું, એટલે કે આપણે પોતાનું નામ અંગ્રેજીમાં લખવાનું છે। એક્ઝામ્પલ તરીકે અહીંયા મેં નામ લખ્યું છે। હવે નામ લખશું એટલે આની અંદર સ્પેલિંગના લીધે સરખા સ્પેલિંગને ધરાવતા 1-2 વિદ્યાર્થીના નામ દેખાડે છે। આપણે આપણું નામ સાચું નામ અને જન્મ તારીખ અંદર દેખાડે છે, બસ ત્યાં જોવાનું છે કે આપણું નામ કયું છે, બસ એને સિલેક્ટ કરી અને યસ આપવાનું છે। બસ એટલું કરતાં જ આપણું નામ અહીંયા એડ થઈ જાય છે। હવે પરીક્ષા આપતી વખતે આપણે આપણું નામ જ્યાં છે તેને ટચ કરવાનું છે અને યસ આપવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે મેથ્સ માટેની પ્રેક્ટિસ અહીંયા શરૂ કરવા માટે નીચે લોગ આપ્યું છે કે હા કે ના। જો તમે પ્રેક્ટિસ શરૂ કરવા માંગતા હોય તો તમારે જસ્ટ હા ઉપર ક્લિક કરી અને ચાલુ કરવાનું છે। તેની સાથે જ પ્રશ્નાવલી ચાલુ થઈ જશે અને બસ આપણે સમજી વિચારીને પ્રશ્નોના જવાબ આપતું રહેવાનું છે। 1 થી 8 સુધીના પ્રશ્નો જવાબ અહીં આપેલા હશે। જ્યારે તમે 1 થી 8 પ્રશ્નોના જવાબ આપી દેશો ત્યારે તમને નીચે તમારા પ્રશ્નોની જે છે આન્સર કી તે પણ નીચે આપેલી હશે કે તમે કયા પ્રશ્નમાં સાચો અને ખોટો આન્સર આપેલો છે તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ। આપણું મૂલ્યાંકન આપણે જાતે જ કરી શકીએ છીએ। અને સાથે સાથે જો તમારી પ્રશ્નોત્તરી ખોટી પડી છે અને તમે તેના વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો નીચે લિંક પણ આપેલી છે જે શાળાને લગતી હોય છે, તેમાં આપણે ટચ કરીશું તો
તો ડાયરેક્ટ આપણી જે શાળા કે જેમાં આપણે રજિસ્ટ્રેશન કરેલું છે ઓલરેડી એમાં જઈને આપણે તેના વિશેની સંપૂર્ણ માહિતી ફરીથી મેળવી શકીએ છીએ. તો આવી રીતે દરેક વિદ્યાર્થી પોતાની સ્વમૂલ્યાંકનની ટેસ્ટ આપી શકે છે. અને સાથે સાથે જો તમારા નાના ભાઈ બહેન કે પછી તમારા કોઈ મિત્રો કે જેની પાસે આવો વોટ્સએપ મોબાઈલ એન્ડ્રોઈડ મોબાઈલ ન ધરાવતા હોય તો તમે તેને પણ મદદ કરી શકો છો. તમે તમારા મોબાઈલની અંદર બીજા વ્યક્તિને પણ અહીંયા જોઈન્ટ કરી શકો છો. બસ પહેલાંની જેમ જ ફરીથી તમારે અહીંયા નમસ્તે આપેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે અને તેની સાથે અહીંયા અન્ય વિદ્યાર્થી ઉમેરો એવું લખેલું છે, જેમાં તમે તમારા ભાઈ બહેન કે કોઈ મિત્રને સાથે જોઈન્ટ કરી શકો છો. પહેલાંની જેમ જ ફરીથી તમે તમારી શાળાનો ડાયસ કોડ, જો તમારા ભાઈ બહેન કોઈ બીજી શાળામાં અભ્યાસ કરતા હોય તો તમે તેમની શાળાનો ડાયસ કોડ પણ તમે નાખી શકો છો. એક્ઝામ્પલ તરીકે તો અહીંયા તમે જોયું કે ડાયસ કોડ નાખતાની સાથે ફરીથી શાળાનું નામ આવશે. જો તમારા ભાઈ બહેન બીજી શાળામાં હોય તો એમની શાળાનું નામ આવશે. જો નામ બરાબર હોય તો બસ તમારે ખાલી હા આ મારી શાળા છે એમ ક્લિક કરી આગળ ફરીથી પહેલાંની જેમ જ ધોરણ પસંદ કરી આમ ધોરણ નાખતાની સાથે જ ફરીથી તમારે તમારા ભાઈ બહેન કે મિત્રનું નામ અહીંયા નાખવાનું છે. જસ્ટ એક્ઝામ્પલ તરીકે અહીંયા નામ દેખાડે જ છે. નામ ઉપર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો કે તેમનું નામ પણ અહીંયા આપણે જે સ્વમૂલ્યાંકનની એપ્લિકેશન છે તેમાં એડ થઈ ગયેલું જોવા મળે છે. તો મિત્રો તમે જોયું કે પહેલાં જે વોટ્સઅપ દ્વારા સ્વમૂલ્યાંકનની ટેસ્ટ આપતા હતા એના કરતાં અત્યારે જે ConveGeniusની એપ્લિકેશનમાં તમે જે ટેસ્ટ આપવા જઈ રહ્યા છો એ ખૂબ સરળ અને સાદી થઈ ગઈ છે. તો તમને ટેસ્ટ આપવાની પણ મજા આવશે અને સાથે સાથે તમે તેની આન્સર કી મેળવી શકશો. અને તેની સાથે સાથે જો કોઈ ભૂલચૂક તમને દેખાતી હોય તમારી મહેનતમાં તો તમે તેની નીચે જે આપેલી લિંક હોય છે તેની અંદર જઈને તમે ફરીથી તેનો મુહાવરો કરી શકો છો. નમસ્તે.